તો મિત્રો આપણે આવ્યા હતા ભાઈ ખેતરમાં એરંડા હોળવા માટે, જે અદરક કરવાના હતા, અદરક કાપવા માટે. તો તમે જોઈ રહ્યો, હા ભાઈ અદરક કાપ્યા છે અત્યારે. તમે જોઈ રહ્યા છો. આપણે જઈએ છીએ હવે ઘરે. જો ભાઈ આપણે એરંડા કાપી અને ખાલી જગ્યા મેલી દીધા છે. કાલે સવારે રોટાવેટર આવે છે, તો અમારે રોટાવેટર મરાવવાનું છે અને પછી લસકા બાજરાનું વાવેતર કરવાનું છે. તો જો આટલે મોડી અને બધા હોડી નાખ્યા છે. આપણે વાગ્યા છે 9:30. તો આપણે જઈએ છીએ હવે ઘરે, કેમ કે ગરમી વધારે પડે છે. ગરમીમાં વધારે કામ કરવાનું હોતું નથી. તો ચાલો ઘરે જઈએ અને આજે શું પ્લાન છે તમને બતાવી દઈએ. બધું આજનું રીડિંગ શું છે આખા દિવસનું. એરંડા હોહરા પડી ગયા છે. જો ફોતરું ભરેલું પડી છે. કાલે લારી આવશે, લારીમાં નાખી અને લઈ જવાનું છે ઘરે. જો અને ઉહેડાના ઈંડા આટલા પડ્યા છે. તો મિત્રો તમે અમારા બ્લોગમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વીઆઈપી રામલ સોલંકી. અત્યારે આપણે જઈએ છીએ ઘરે, અને ઘરે જઈને ગાય ભેંસો માટે ચારો વાઢવાની છે, ઢોરો પાવાના છે. પછી બપોરે 1 વાગે લાઇટ આવે છે તો બાજરીમાં પોણી વાળવાનું છે. એટલે કામ ભાઈ ખેડૂતને કોઈ દિવસ બંધ થતું નથી. જો અમારું ઘર સામે તમને દેખાય છે, આ છે આપણું ઘર. તો હાલ આપણે જઈએ છીએ આપણા ઘરે. કંઈ ખાતર નાખવાનું છે. 1 વાગે લાઇટ આવશે તો તમને બધું આજનું જેટલું પણ દિવસમાં કામ મારું થાય છે બધું તમને બતાવી નાખીશ. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજે અમારો નાનું ઘર એવું પણ તમને બતાવી નાખું, કેમ કે 2-3 દિવસમાં હવે ઓરડી બનાવવાનું કામકાજ ચાલુ કરવાનું છે. કાલે જવાનું છે કબોઈ, એટલે કાલનો બ્લોગ પણ આવી જશે. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આવી ગયા છીએ ઘરે. તમને પોણીનો ટોકો પણ બતાવી નાખું. જુઓ, આ છે અમારું પોણીનું ટોકું, જે અમે ગાયો ભેંસો પોણી પાઈએ છીએ. નાળામાં નાહવાની બહુ મજા આવે છે. આ છે આપણો નાની બંગલો ભાઈ. મારા સધીમાનું બેસણું કરી નાખ્યું છે. બેસણું હતું, સધીમાનું બેસણું આપી દીધું છે ભાઈ. આ ગાય છે આપણે લાવવાની છે અત્યારે. એટલે એવું કરો. આ છે ભાઈ ડુંગળી. જુઓ, તો તમે ડુંગળી વાઢો ને અમે અમારી ગાયને લઈ જઈએ બોધવા માટે. જો પાછળ જાય. આઈ જોડવા. આપણે પાવડો લઈને ખેતરમાં જવાનું છે. પાણી વાળવાનો છે. પૂરો બ્લોગ જોઈ નાખજો. આ છે અમારા મસીન ભાઈ, જે રોટાવેટર એનું છે. આ મગફળીને જે તમારે બાજરી બીજી હળવી હોય તો કોમ આવે, ઘઉં હળવા હોય તો, બાજરી હળવી હોય તો. આ છે અમારા છોટું દાદા,